સમી પંથકમાં દારૂની રેલમછેલ થતી હોવાનો વિડીયો આવ્યો સામે। જાણે કે શાકભાજીનો વેપાર કરાતો હોય તેમ પથારું પાથરી વિદેશી દારૂનું વેચાણ કરી રહ્યા છે। આ અંગ્રેજી દારૂનો વેપાર સમી તાલુકાના કનીજ ગામથી 1 કિલોમીટરના અંતરે ભદ્રાણા ગામ જવાના રસ્તે આવે છે। પ્રાપ્ત માહિતી વિગત અનુસાર વાત કરવામાં આવે તો માણસ દ્વારા કબૂલાત કરવામાં આવે છે કે દાના રબારીનો આ અંગ્રેજી દારૂનો અડ્ડો હોવાનું જાણવામાં આવેલ છે। તો શું સમી પોલીસ દાનાભાઈ રબારી પર કોઈ કાર્યવાહી કરશે ખરા? અગાઉ પણ વિદેશી દારૂ વેચતા હોવાનો સમી શહેરમાં બુટલેગરનો વિડીયો વાયરલ થયો હતો। સમી પંથકમાં વિદેશી દારૂ વેચાતો હોવા છતાં પોલીસ બુટલેગરોને છાવરી રહી છે। કોની રહેમ નજર હેઠળ ચાલી રહ્યો છે આ વિદેશી દારૂની હાટડીઓ? ફરી વિદેશી દારૂનો વિડીયો વાયરલ થયો છે। હવે કયા પ્રકારનું બાનું કાઢી બુટલેગરને પોલીસ બચાવ કરે છે કે પછી કોઈ કાર્યવાહી કરે છે તે તો હવે આવનારો સમય જ બતાવશે। અહેવાલ અશોકજી ઠાકોર, હારીજ, એજીપી ન્યૂઝ ઇન્ડિયા।